બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકા તેમજ શહેર ભાજપ દ્વારા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલને શ્રદ્ધાંજલિ અર્પવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના નિધનથી સમસ્ત ગુજરાતમાં તેમના સમર્થકોમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. સ્વર્ગીય કેશુભાઈ પટેલ કેશુબાપાના હોલામણા નામથી સમગ્ર ગુજરાતમાં પ્રચલિત બન્યા હતા. તેઓ ખેડૂત પુત્ર હતા અને કિસાનોના હમદર્દ હતા. તેમના શાસનકાળને આજે પણ ગુજરાતની જનતા યાદ કરે છે. જનસંઘની સ્થાપના વખતથી રાજકીય ક્ષેત્રે જોડાયેલા કેશુભાઈ પટેલ 1980માં ભાજપની સ્થાપના થઈ ત્યારથી જ પાયાની કાર્યકર રહ્યા હતા. આજે ગુજરાતમાં અને કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી સત્તાસ્થાને છે ત્યારે કેશુભાઈ પટેલ જેવા સંનિષ્ઠ વ્યક્તિની ભારે ખોટ પડી છે. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સાંસદ દીપસિંહ રાઠોડ, પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, પાલિકા પ્રમુખ દીપકભાઈ કોડિયા, ઉપપ્રમુખ જગદીશભાઈ કિમતાણી, ભાજપ શહેર પ્રમુખ નિત્યાનંદભાઈ બ્રહ્મભટ્ટ, માર્કેટયાર્ડના ચેરમેન રાજુભાઈ પટેલ, નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન રાજેશભાઈ ટેકવાણી, કોર્પોરેટર ધવલભાઈ રાવલ, બિપિનભાઈ સોની સહિત ભાજપ કાર્યકરો, ભાજપ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પવામાં આવી હતી. સંજય રાવલ, JDS TV, પ્રાંતિજ.